હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેતુ ગણિત ધોરણ 6 માં પ્રકરણ 3 વિશે ચર્ચા કરીએ. આ પ્રકરણમાં આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ વિશે જોવાનું છે. તો એ એક બિંદુઓ બનાવેલ કાગળ આપેલો છે, એના ઉપર જુદા જુદા બિંદુઓ દોરેલા છે. અહીંયા તમે જોઈ શકો છો. આ બરાબર. તો એ જે છે એમાં આપણે આ જે છે બિંદુઓ દોરેલા છે એમાં તમારે જુદા જુદા ચોરસની બાજુના માપના 6 ચોરસ વડે અલગ અલગ પ્રકારના કેટલા લંબચોરસ બનાવી શકાય એ પ્રયત્ન કરવાનો છે, એમાં દોરવાના છે. ત્યાર પછી પરિમિતિ માટે લંબચોરસના 6 સમાન ચોરસથી બને, એમાં દરેકનું ક્ષેત્રફળ સરખું હોય પણ એની લંબાઈ અલગ અલગ હોય. એની લંબાઈની જે હદ બાઉન્ડ્રી છે એને પરિમિતિ કહેવાય છે. ટૂંકમાં પરિમિતિ અને ક્ષેત્રફળ વિશે જોઈએ તો કોઈ પણ બંધ આકૃતિ છે, આ માની લો કે એક લંબચોરસ છે, તો એ બંધ આકૃતિની અંદરનો ભાગ આ જે ભાગ છે એમાં રોકાયેલ જે કોઈ પણ જગ્યા છે એને શું કહીશું? આપણે એનું ક્ષેત્રફળ કહીશું. અને આ જે બાઉન્ડ્રી છે એમાં એની ફરતે જે લાઈન આવેલી છે એ લાઈન એને શું કહીશું? પરિમિતિ. પરિમિતિને ક્ષેત્રફળ ટૂંકમાં કહીએ તો પરિમિતિ એટલે તમારું ખેતર હોય માની લો કે, તો એની પરિમિતિ એટલે ખેતરની તમારી જે હદ છે એની ફરતે તમે શું કરો છો? એક વાડ કરી શકો. દાખલા તરીકે આવું લંબચોરસ ખેતર છે, તો અહીંયા જે એની બાઉન્ડ્રી છે તેવા એક વાડ કરો, એને શું કહેવાય? પરિમિતિ. અને અંદર જે વિસ્તારમાં તમે પાક ઉગાડો છો એ રોકેલી જગ્યા છે એને કહીશું ક્ષેત્રફળ. એવું અહીંયા છે. ટિકિટના માપ ઉપરથી તમારે કેટલા ચોરસ ટંકાય છે એ નક્કી કરવાના છે. અહીંયા ટિકિટ એક છે, એમાં કુલ કેટલા ચોરસ ટંકાય છે એ જોવાનું છે. ટિકિટ એકમાં તમે જોઈ શકો કેટલા? 4. ટિકિટ 2માં 8, ટિકિટ 3માં 6, ટિકિટ 4માં પણ 6 અને ટિકિટ 5માં 4. એ રીતે તમારે લખવાનું છે. ત્યાર પછી ટિકિટ 4 દ્વારા 1 સેન્ટીમીટર બાજુવાળા કેટલા ચોરસ રોકાય છે? ઠીક છે, 1 સેન્ટીમીટર બાજુવાળા કેટલા? ટોટલ 6. કેટલા રોકાય છે આમાં? ટોટલ 6 રોકાય છે. એ તમે જોઈ શકો છો. કઈ ટિકિટનું ક્ષેત્રફળ વધુ છે? તો સૌથી વધારે કોનું દેખાય છે? ટિકિટ નંબર 2. એનું કેટલું દેખાય છે? 8. એટલે ટિકિટ નંબર 2. બરાબર. કઈ ટિકિટનું ક્ષેત્રફળ સૌથી વધારે છે? તો 2. કઈ ટિકિટનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો કઈ ટિકિટનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? 4. ટિકિટ 1 અને 5. પછી કઈ ટિકિટ 1 અને 5નું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? આ ઉપરાંત 1 અને 5ના બંનેના 4 ચોરસ સેન્ટીમીટર છે, એટલે સરખા પણ છે. આવી રીતે તમારે સમજીને લખવાનું છે. પછી જાતે એક આકૃતિ દોરવાની છે, ઉપર દોરી છે એ પ્રમાણે 8 સેન્ટીમીટર 8 ચોરસ સેન્ટીમીટરની આકૃતિ દોરેલી છે. બે શક્ય આકૃતિઓ દોરવાની છે, જેમાં 8 ચોરસ રોકાયેલા છે, એટલે 8 ચોરસ સેન્ટીમીટર. એ રીતે 10 ચોરસની હું એક બતાવું છું, બાકીની આપણે જાતે કરવાની. તો આપણે 10ની દોરીએ તો આ રીતે 10ની 3, 4 ને 5, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. બીજી એક બરાબર, આ રીતે પણ દોરી શકો. 3 ને 3, 6, 7, 8, 9 અને 10. આ રીતે પણ દોરી શકો. આ રીતે તમને જે શક્ય લાગે એ રીતે આ રીતનું ક્ષેત્રફળ ધરાવતી આકૃતિ તમારે જાતે દોરવાની છે. બીજો મહાવરો છે આ રીતે. ત્યાર પછી
નીચે આપેલા આકારોના ક્ષેત્રફળ શોધો. એમાં એક જે ચોરસ છે 1/1 એટલે કે 1 સેન્ટીમીટર બાય 1 સેન્ટીમીટરનો છે, મતલબ 1 ચોરસ સેન્ટીમીટરનો છે. તો આકૃતિ 1નું ક્ષેત્રફળ તમે જોઈ શકો કે 1, 2, 3, 4 અને 5 એટલે કેટલું થશે? 5 ચોરસ સેન્ટીમીટર. આ રીતે તમે લખશો. આકૃતિ 2નું, તો આકૃતિ 2નું 3, 3, 6, 3, 9 ને 2, 11 એટલે ટોટલ કેટલું થશે? 11 ચોરસ સેન્ટીમીટર. એ રીતે બાકીના આકૃતિ 3, આકૃતિ 4 એ રીતે ટોટલ આકૃતિ 8 સુધીના આ તમામનું તમારે જે નંબરિંગ આપ્યું છે બધાના ક્ષેત્રફળ શોધવાના છે. અને બધાના ક્ષેત્રફળ શોધ્યા બાદ તમારે અહીંયા જવાબો લખવાના છે. એમાં સૌથી વધુ ક્ષેત્રફળ કઈ આકૃતિનું બને છે એ જોવાનું છે, બરાબર. અને પછી તમારે એ લખવાનું પણ છે. જાતે તમે કરી શકશો, બરાબર. ત્યાર પછી તમને ગમતા કોઈ પણ 8 આકારો દોરવાના છે. એમાં દરેકને નંબર આપો ને એનું ક્ષેત્રફળ ઉપર જે બતાવ્યું છે એ રીતે અમારે શોધવા પ્રયત્ન કરવાનો છે અને પછી લખવાનું. દાખલા તરીકે તમને એક લંબચોરસ ગમે છે, તો આ રીતે આવો એક લંબચોરસ બનાવો, બરાબર. એનું ક્ષેત્રફળ લખો. પછી એક ચોરસ ગમે છે આ રીતનું, તો ચોરસ બનાવો, બરાબર. આ રીતે જે કોઈ પણ આકારો ગમતા હોય એવી કુલ જુદી જુદી આકૃતિઓ દોરી તમારે એના ભાગ કેટલા રોકાય છે એ પ્રમાણે ક્ષેત્રફળ લખવાના છે. ત્યાર પછી નીચે એક લંબચોરસ સ્ટીકર આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, તમારે સ્ટીકરને આપેલ ટેબલ પર માપની ગણતરી કરી અથવા કેટલા સ્ટીકર એ ટેબલ પર લગાવવાના છે કહેવાનું. અહીંયા એક આ સ્ટીકર આપેલું છે જુઓ, બરાબર. 3 ને 3 6 ચોરસ સેન્ટીમીટરનું છે એક સ્ટીકર, જેનું માપ આપેલ સ્ટીકરમાંનું એક ખાનું એટલે આ જે એક ખાનું છે એનું માપ 1/1 એટલે કે કેટલું થાય છે? 1 ચોરસ સેન્ટીમીટર થાય છે. હા, તો સ્ટીકરનું માપ ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય 3 ને 3 6 એટલે કેટલું થશે? 6 ચોરસ સેન્ટીમીટર થશે, બરોબર. તથા ટેબલનું માપ ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય. ટેબલનું ટોટલ કેટલું છે? 1, 2, 3, 4, 5, 6 આડા છે અને 4 ઊભા છે એટલે 24 થશે. હવે ટેબલ પર આ સ્ટીકર લગાવવા કેટલા સ્ટીકરની જરૂર પડે? તો 6 એ 1 લાગે, બરાબર. 6 એ 1 લાગે તો તમે જુઓ કે આ એક સ્ટીકર લાગી જાય, આ બીજું લાગી જાય, આ ત્રીજું લાગી જાય અને આ ચોથું. તો કેટલા વિદ્યાર્થી મિત્રો? 4 સ્ટીકરની જરૂર પડે. આ રીતે તમારે જોવાનું છે. ત્યાર પછી આ ક્ષેત્રફળને ચોરસ સેન્ટીમીટર સેન્ટીમીટર સ્ક્વેર એકમ વડે પણ દર્શાવી શકાય છે. આકારો પરિમિતિ માપવા માટેનું એકમ સેન્ટીમીટર, મીટર, કિલોમીટર હોય છે અને પરિમિતિ બતાવેલી છે જુઓ. હવે પરિમિતિ એટલે શું? કોઈ પણ બંધ આકૃતિ છે એ બંધ આકૃતિની બધી જ બાજુઓના માપનો સરવાળો. પરિમિતિ એટલે શું? કોઈ પણ બંધ આકૃતિ હોય એ બંધ આકૃતિની બધી જ બાજુઓના માપનો સરવાળો. દાખલા તરીકે 3 છે, આ લંબચોરસ છે તો સામેની બાજુ પણ 3 થશે, પહોળાઈમાં સામેની બાજુ 1 થશે એટલે 3 + 1 + 3 + 1 સેન્ટીમીટર એટલે ટોટલ થશે 8 સેન્ટીમીટર એની પરિમિતિ થશે. એ જ રીતે ત્રિકોણમાં ત્રણેય બાજુઓ છે 3 સેન્ટીમીટરની, સમબાજુ ત્રિકોણ આપેલો છે એટલે 9 સેન્ટીમીટર થશે. ત્યાર પછી 2 + 4 + 2 + 3 + 1 એટલે ટોટલ 12 થશે. એ રીતે તમારે એ બધી જાતે ગણવાની છે. દાખલા તરીકે 2 સેન્ટીમીટરનું એક ચોરસ આપ્યું છે તો તમને ખબર છે ચોરસની બધી બાજુઓના માપનો સરવાળો કેવો હોય? સરખો, એટલે 2, 2, 2 એટલે ટોટલ કેટલી થાય? 8 સેન્ટીમીટર. એ જ રીતે લંબચોરસમાં સામસામેની બાજુઓ સરખી હોય એટલે 5 + 1 + 5 + 1 એટલે ટોટલ કેટલી થાય? 12. એ જ રીતે ષટકોણ છે, એ ષટકોણમાં પણ બધી બાજુઓના માપનો સરવાળો કેટલો હોય? 1.5 એટલે 1.5 હોય એટલે બધી બાજુઓ સરખી છે એટલે 1.5 + 1.5 + 1.5 + 1.5
પ્લસ 1.5 પ્લસ 1.5 એટલે 6.0 થશે. આ રીતે તમારે ગણવાનું છે. ત્યાર પછી આ પંચકોણ છે એમાં 1 સેન્ટીમીટર 1 સેન્ટીમીટર આ પણ 1 છે 1 1. આ સામેની બાજુ આના જેટલું જ છે એટલે આ પણ 1 થશે, બરાબર. પછી આ 1 થશે, આ 3 છે તો આ 3 થશે. એટલે બધી બાજુઓ કરવાની 1 + 3 + 1 + 3 + 1 + 1 + 1, બરાબર. આ રીતે ગણવાનું છે. એ રીતે આમાં પણ દરેક બાજુ 2 છે એટલે આ 1 2 3 4 5 6 7 8 9 10 એટલે ટોટલ 20 આવશે. આ રીતે તમારે ગણવાનું છે. હવે પરિમિતિનો તમને ખ્યાલ આવી ગયો હશે, તો ચાલો આપણે આપેલ પરિમિતિ પરથી બાજુનું માપ શોધવાનો પ્રયત્ન કરીએ. અહીંયા ટોટલ પરિમિતિ 18 છે, મતલબ કે બધી બાજુઓના માપનો સરવાળો કેટલો છે? ટોટલ થાય છે 18. એટલે 5 છે અને આ 4 છે, બરાબર. તો 5 ને 4 9, તો આ બે બાજુઓનું માપ કેટલું હશે? 9. હવે આ લંબચોરસ છે તો આ સામેની બાજુ સરખ્યું એટલે આ 5 અને આ 4. આ રીતે તમારે ગણવાનું છે. ત્યાર પછી આની પરિમિતિ ટોટલ 26 છે, તો 5 + 5 + 2 + 2 એટલે 14 + 4 18. તો બાકી વધેલા બાજુની લંબાઈ કેટલી થાય? 26 સેન્ટીમીટરમાંથી 18 બાદ કરો એટલે 8 સેન્ટીમીટર આવે. આ રીતે તમારે ગણવાનું છે બાકીના આ જે ઉદાહરણ લખ્યા છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે આપણી પાસે રહેલી ચલણી નોટોની બાજુઓની પરિમિતિ તમારે જાતે શોધી શકો. તમારે 5ની નોટ લેવાની છે, 10ની નોટ, 20ની, 50ની, 100ની અને 500ની નોટની લંબાઈ અને પહોળાઈ માપી અને તમારી જાતે આ ગૃહ કાર્ય કરવાનું છે. સો થેન્ક યુ. જોતા રહો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. થેન્ક યુ. હેપી લર્નિંગ.